નાનકડા વિરામ બાદ ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે દર્શક મિત્રો. ગુજરાતની સ્વાદ અને વિવિધ વાનગીઓને પ્રસ્તુત કરતું એવું એકમાત્ર પ્લેટફોર્મ રસોડું. આજે અમે આપને બતાવવાના છીએ પાવ ભાજી ફોન્ડ્યુ અને એના માટે આપણે આવી પહોંચ્યા છે વૈષ્ણોદેવી સર્કલ પાસે રહેતા રાજવીબેનના ઘરે. રાજવીબેન કેમ છો? બસ મજામાં. તમે કેમ છો? બસ એકદમ મજામાં. તો આ પાવ ભાજી ફોન્ડ્યુ નામ મેં પહેલી વાર સાંભળ્યું, એટલે શું છે આ રેસિપીમાં? એક્ઝેક્ટલી પાવભાજી જ છે, પાવભાજી, બટ એમાં ચીઝ નાખીએ એટલે આપણે ચીઝ મિલ્ક અને ક્રીમનું કોમ્બિનેશન છે બેઝિકલી, અને એની ટેકનિક એકદમ જુદી છે ખાવાની. એ આગળ આપણે પ્રોસેસમાં જશું એટલે તમને ખ્યાલ આવી જશે કે આપણે આ શું ખાઈ રહ્યા છે. અને વરસાદી વાતાવરણમાં તો ખૂબ મજા આવશે આ પાવભાજી ફોન્ડ્યુ ખાવાની. ઓકે, તો શરૂ કરીએ. આપણે જે નોર્મલ પ્રોસિજર પ્રમાણે પાવભાજી બનાવતા હોય છે એમાં મેં આમાં વેજીટેબલ્સ લીધેલા છે: પટેટો, રીંગણા, બટેટા, કોબી અને વટાણા. બરાબર, આ 4 વસ્તુ લીધેલી છે જે આપણે બોઇલ કરી દઈશું. જે મેં ઓલરેડી બોઇલ કરીને રાખી લીધી છે, ઝીણા ઝીણા સમારીને એને બોઇલ કરી દીધું છે, જે ઓલરેડી અહીંયા છે. હવે આપણે એને મેશ કરીશું. તો હવે આપણે આને મેશ કરી લઈશું. એટલે રાજવીબેન, આપણે આને અધકચરું જ મેશ કરવાનું છે? હા, એટલે અત્યારે આપણે અધકચરું મેશ કરેલું છે, બીકોઝ આગળની પ્રોસિજરમાં આપણે જ્યારે આ બનાવશું ને તેલ, ડુંગળી ને ટમેટા બધું સાંતળશું ને ત્યારે ઓલરેડી એની સાથે આપણે આને પછી આગળ નાખશું ત્યારે મેશ કરીશું, બીકોઝ આ ફોન્ડ્યુ ઓલરેડી લિક્વિડ ફોર્મમાં હોય. આપણે જેમ નોર્મલ પાવભાજી ખાઈએ છીએ એવું નથી, એકચ્યુઅલી લિક્વિડ, ટોટલી લિક્વિડ ફોર્મમાં હશે. આમાં એક પણ વેજીટેબલ્સ જલ્દી દેખાશે નહીં. ઓકે, એટલે પાવભાજી પણ લિક્વિડ ફોર્મમાં? યસ. ચાલો જલ્દી બનાવીએ. ચલો આપણે સ્ટાર્ટ કરીએ. જરૂર પ્રમાણે જ આપણે તેલ લઈશું આમાં. જે પ્રમાણે જરૂર હોય એ પ્રમાણે જ આપણે લઈએ છીએ. આપણે આમાં 2 બટેટા લીધા છે, 1 રીંગણ લીધું છે અને નાનું થોડું કોબી અને 1 બાઉલ વટાણા લીધા છે. મેં અહીંયા ફ્રોઝન પીસ લીધેલા છે. ઘી લઈશું 1 ચમચી. એ જ હિસાબથી આપણે બટર લઈશું 1 ચમચી. આ ગરમ થઈ ગયું છે એ બધું. આપણે એમાં ડુંગળી નાખીશું, લસણ નાખીશું. પહેલાં લસણ નાખીએ. એટલે ઓલરેડી તમે બધાને નાના એકદમ બધાને ચોપ કરી દીધા છે અને ટમેટામાંથી મેં ઘી કાઢી લીધા છે. ઘી કાઢીને પછી મેં એને ટમેટામાંથી ઘી કાઢવાનું કઈ રીઝન? પાણી ના છૂટે, ટમેટાનું પાણી બહુ છૂટે છે ને, તો આપણે ઘી કાઢી લઈએ ને તો એ વોટર ઓછું દેવું એમાંથી કાઢી રિલીઝ કરી. અમે 2 ડુંગળી લીધેલી છે. હંમેશા આપણે છે ને 2 ડુંગળી અને ટમેટા આપણે એના કરતાં વધારે જ લેવાના. ડુંગળી જો વધારે નાખશું ને તો ડુંગળીનો ટેસ્ટ વધારે આવશે. એટલે મેં અહીંયા છે ને ડુંગળી ઓછી અને ટમેટા વધારે લીધેલા છે. એટલે 2 ડુંગળી સામે મેં 3 ટમેટા લીધેલા છે, જેના મેં બીજ ઓલરેડી કાઢીને તમને જેમ કે ડુંગળીમાં કરશો. એ ટમેટાનું પ્રમાણ આપણે વધારે રાખવું. હા, હવે આપણે ટમેટા લઈશું. સાથે કેપ્સિકમ પણ લઈ લઈએ છીએ આપણે. ઓકે, બધું મેં ઝીણું ઝીણું ચોપરમાં સમારેલું છે. હવે આપણે આને મેશ કરીશું. મેં જેમ કીધું એમ એક વેજીટેબલ્સ આપણને આખા ન દેખાય, એટલે આપણે આ ચડી ગયા છે એટલે આપણે એને મેશ કરી ફરતા જઈશું. એન્ટી લિક્વિડ ફોર્મમાં છે. હા, લિક્વિડ ફોર્મમાં છે અને હજી આગળ તમે જોશો કે આપણે નીચે ફ્લેમ મૂકશું ને એટલે ખૂબ લિક્વિડ રહેશે. અચ્છા, જરૂર પડે તો આગળ આપણે તેલ, બટર કે ઘી નાખીશું, જે પ્રમાણે જરૂર પડે. ત્યારે અત્યારે જરૂર નાખી નથી.
હવે આપણે છે ને આ સંતળાઈ ગયું છે એટલે આ બાફેલી આખી સબ્જી જે છે ને એ એડ કરી દઈશું. ઓકે. એક વખત મેશ કરી દઈશું અને પછી બધા મસાલા એડ કરીશું. ઓકે. હવે આપણે છે ને બધા મસાલા નાખીશું. તો હવે હું એટલે ટેસ્ટ પ્રમાણે નાખું છું. આપણે 1/4 સ્પૂન હળદર નાખીશું. ઓકે. આ મેં કાશ્મીરી લાલ મરચું લીધેલું છે કલર માટે સ્પેશિયલી. ઓકે. 1-2 ચમચી જેવું તમારું ટેસ્ટ પ્રમાણે કાં તો તીખું અને ટેસ્ટ પ્રમાણે લેવાનું છે. બરાબર. આપણે આ મરચું લઈશું એક સ્પૂન જેટલું. નોર્મલ સ્પૂન જ આપણે લઈએ છીએ. હું ટેબલ સ્પૂન ટીસ્પૂન કશું નથી લીધું. નોર્મલ સ્પૂન જ લીધેલી છે. 3/4 સ્પૂન આપણે પાવભાજી મસાલો લઈશું. ઓકે. હવે અહીંયા મીઠું છે ને આપણે ધ્યાનથી લઈશું બીકોઝ આપણે આગળ બટર નાખ્યું છે અને આગળ ચીઝ બી આવશે એટલે ખારું ના થઈ જાય એના માટે થોડુંક જ અત્યારે લઈએ છીએ. જરૂર પડશે તો આપણે એટલે એડ કરીશું. એટલે હું અહીંયા થોડુંક જ નાખું છું અત્યારે ચપટી કરી નાખું છું અને પાણી એડ કરીને એને થોડું ડાયલ્યુટ કરીશ. પાણી જરૂર મુજબ એડ કરીએ છીએ. ઓકે. પાણી એડ કરી અને આપણે એને ફરી મેશ કરીશું. ઓકે. આમાં ખાલી મેશિંગ જ ઇમ્પોર્ટન્ટ હોય છે બીકોઝ આપણે ઓલરેડી એને છે ને કે આમ દેખાવું ના જોઈએ. થોડું દેખાય તો ચાલે જેમ કે વટાણાને તો ઠીક છે કે દેખાય બટ બીજી કોઈ સબ્જી છે ને આખી દેખાવી ના જોઈએ. એટલા માટે આમાં મેશ આપણે પ્રોપર થવું જોઈએ અને લિક્વિડ ફોર્મમાં જોઈએ એટલે થોડું વોટર એડ કર્યા કરવાનું. આમ તો એને મિક્સરમાં ડાયરેક્ટ પછી ક્રશ કરી લે છે બટ આપણે એવી રીતે નથી કરવાના. આપણે આવી રીતે મેશ કરીને એને લિક્વિડ ફોર્મ બનાવી દઈશું. એ તમારે આવી રીતે મેશ ન કરવું હોય તો તમે આવી રીતે સંતળાઈ જાય પછી તમે ડાયરેક્ટ મિક્સરમાં નોર્મલ આપણે પાવભાજી બનાવીએ ને એવી બનાવીને પછી મિક્સરમાં તમે ક્રશ કરી શકો તો ક્રશમાં પછી એવું ના થાય કે સાવ જ પાણી થઈ જાય. હા, કારણ કે મિક્સરમાં તો પછી ચટણી ટાઈપ પણ થઈ હા જાય. એક્ઝેક્ટલી. પછી સાવ એ પછી એવું જ લાગે કે તો પાવભાજીની ચટણી ખાતા હોય. થોડોક લીંબુનો રસ છે, અડધું લીંબુ મેં નીચવેલું છે. ઓલરેડી હું નાખીશ. હલાઈ આપણું આ લિક્વિડ બેઝ રેડી થઈ ગયું છે. હવે આપણે આગળ આ ફોન્ડ્યુ છે એટલે હવે આમાં જ આપણે ચીઝ ખમણીશું. ઓકે. આની ઉપર જ આપણે આની ઉપર જ ખમણીશું અને જરૂર પડશે તો પાછળથી આપણે થોડું પાણી એડ કરીને એને લિક્વિડ બનાવીશું. તો રાજવીબેન આમાં આપણે ચીઝ કેટલું લેવાના છે? આમાં ચીઝ મેં અડધો બ્લોક લીધું છે. આપણે જે મોટું બ્લોક આવે છે ને એ મેં અડધું પોર્શન લઉં છું. એટલે જરૂર પ્રમાણે તમે તમારું ચીઝી બહુ ભાવતું હોય ફોન્ડ્યુ એટલે આ ટેસ્ટ પ્રમાણે જો ભાવતું હોય ચીઝ બહુ એક્સેસ નાખું જેમ કે મારી છોકરી છે મારી ડોટરને ચીઝ વધારે ભાવે છે તો હું વધારે નાખીશ. એવી ચીઝ પ્રમાણે નાખવાનું. એને પણ આપણે પ્રોપર હલાવી નાખશું. હવે જોજો આપણે આખો ટેસ્ટ જ ચેન્જ થઈ ગયો છે આનો. એટલે આખો ચેન્જ કલર પણ ચીઝ તો બટર એ બંને વસ્તુ આપણે નાખીએ એટલે થોડું ટેસ્ટમાં બી ફેર પડે અને કલરમાં પણ ફેર પડે. હજી થોડુંક આપણે ચીઝ નાખશું જરૂર પ્રમાણે.
હવે આપણે છે ને આમાં પાણી એડ કરીશું, લિક્વિડ ફોર્મ છે એટલે ચીઝ તો ઓલરેડી આપણે નાખી દીધું એટલે હવે ચીઝથી થોડું ઘાટું થઈ ગયું છે એટલે આપણે પાણીથી થોડું તેને લિક્વિડ ફોર્મ આપશું. ઓકે. એક વખત ખાલી મેશ કરી દઈશું. ઓકે. ઘાણા સ્પ્રિંકલ કરીશું. એટલે આપણું બેઝ ઓલમોસ્ટ રેડી છે. બેઝ રેડી થઈ ગયો. ઓકે. આપણું પાવભાજી ફોન્ડ્યુનું જે બેઝ છે એ રેડી થઈ ગયું છે. હવે નેક્સ્ટ પ્રોસિજર છે એ આપણે સ્ટાર્ટ કરીશું. તો એના માટે આપણે બ્રેડ રોસ્ટ કરીશું. ઓકે. એમાં પાવ બી લઈ શકીએ છીએ, બ્રેડ બી લઈ શકીએ છીએ, એ પોતપોતાના ટેસ્ટ પ્રમાણે. ટેસ્ટ ઉપર છે. ઓકે. આમાં હું છું ને તેલ લઉં છું. તેલ ના લેવું હોય તો બટરથી પણ તેલ roast બટર કરી બે હું લઉં છું. બીકોઝ એમાં હું મસાલા બી હજી એડ કરીશ એટલા માટે. ઓકે. હવે આપણે આમાં થોડા મસાલા એડ કરીશું. એમાં મેં થોડું મરચું લઉં છું. ઓકે. અને થોડું મીઠું લઈશું કારણ કે બધું એ તો ચીઝી બધું આવશે એટલે સારું ખારું એટલું થઈ જશે. એટલે લઈ અને હું એને બરાબર હલાવી દઉં છું. અને આ બધા બ્રેડના પીસીસ જે છે એને 4 કટકા કરેલા છે એને આપણે રોસ્ટ કરી દઈશું. ઓકે. એટલે આપણે આ જે છે આપણે થોડા ગોલ્ડન બ્રાઉન જેવા થવા દેવાના હા, છે. થોડા ક્રિસ્પી ટાઈપ થઈ જાય ને એટલે ઓકે. આ છે ને હવે આપણા બ્રેડ ઓલમોસ્ટ થઈ ગયા છે, એકદમ રેડી છે, રોસ્ટ થઈ ગયા છે એટલે આપણે હવે સળગું બધું કાઢી લઈશું પછી નેક્સ્ટ ઓકે. સ્ટિક્સ છે જેમાં એક બ્રેડ ભરાવતા જશું. ઓકે. ફોન્ડ્યુ પોટ છે જેમાં વચ્ચે એક કેન્ડલ આવે છે. એ કેન્ડલ આપણે ઇગ્નાઇટ કરી અને એમાં એની ઉપર આપણે આ જ્યારે મૂકશું ને ત્યારે આમાં ફોન્ડ્યુ હોટ રહેશે એકદમ. ઓકે. આપણે આ કેન્ડલ ઇગ્નાઇટ કરી લઈએ. આપણે ફોન્ડ્યુ લઈ લઈશું. ઓકે. એમાં આપણે ઉપર થોડું ગાર્નિશિંગ કરશું જેમાં ડુંગળી થોડી કરશું, કેપ્સિકમ અને ટામેટા. ટમેટા નાખશું. ઉપર થોડુંક મેં આ ચીઝ સ્પ્રેડ કરી દઈશું. આ રેડી છે આપણું પાવભાજી ફોન્ડ્યુ. ઓકે. હવે આપણે આને છે ને કેવી રીતના ખાવાનું હોય બેઝિકલી આમાંથી કાઢી આ ફોર્કમાં ટાઈ કરી અને પછી આમ કરી. ઓકે. તો રેડી છે આપણું પાવભાજી ફોન્ડ્યુ. દર્શક મિત્રો, પાવભાજી ફોન્ડ્યુ એકદમ ક્રિસ્પી અને ચીઝી રેસિપી છે. તમે જલ્દીથી બનાવો અને અમને કોમેન્ટ કરીને કહેજો કે કેવું લાગે છે. રાજવી મેમ, અમારા દર્શક મિત્રો તમે જે આજે એક નવી અને અલગ જ જે રેસિપી આપી છે એ માટે અમારા રસોડું ચેનલ તરફથી તમને આ એક નાનકડી ભેટ. થેન્ક યુ સો મચ. થેન્ક યુ. તો દર્શક મિત્રો, તમે પણ આ રેસિપી ઘરે બનાવો અને અમને જણાવો કે કેવી બની છે. અને તમારા પાસે પણ જો આવી કોઈ અવનવી વિવિધ પ્રકારની રેસિપી છે તો રાહ ના જોશો. અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. અમને જલ્દીથી કોન્ટેક્ટ કરો, અમે પણ તમારા ઘરે આવીશું. થેન્ક યુ.